नमस्कार, न्यूज बुलेटिन में आपनुं स्वागत छे। हूँ छुं पंकज। शुरुआत एक महत्वपूर्ण खबर थी करवा जई रह्या छीए। युद्धनी स्थिति वच्चे युक्रेनना विदेश मंत्रीए निवेदन आप्युं छे, कारण के युक्रेन अने रशिया वच्चे युद्ध छेड़ाई गयुं छे। युक्रेनना विदेश मंत्रीए निवेदन आप्युं छे कि युक्रेन पोतानुं रक्षण करशे अने जीतशे। पुतिने युक्रेन पर आक्रमण कर्युं छे। युक्रेनना विदेश मंत्री युक्रेनना शांतिपूर्ण शहेरोमां हुमला थई रह्या छे, आ वात तेमणे कही छे अने स्वीकारी पण छे। आ एक आक्रमकतानुं युद्ध छे एवी पण वात युक्रेनना विदेश मंत्रीए करी छे। दुनियाए पुतिन ने रोकवा ज जोईए, आ वात युक्रेनना विदेश मंत्रीए करी छे। आपने जणावी दीए कि युक्रेन अने रशिया वच्चे युद्ध छेड़ाई गयुं छे। रशियाए अनेक शहरों पर हुमलाओ शुरू करी दीधा छे, मिसाइलथी हुमला शुरू करी दीधा छे, अने तेना कारणे विश्वभरना देशोमां खड़भड़ाट मची गयो छे। जे अमेरिका अने ब्रिटन के जर्मनी अथवा जे नाटो देशो छे ते तमाम लोकोए रशियाने रोकवानी पूरी कोशिश करी, परंतु रशिया अड़ग रह्युं। युक्रेन ने हुमलो करता पहला, रशियाए युक्रेन पर हुमलो करता पहला निवेदन पण आप्युं छे। व्लादिमीर पुतिने कह्युं छे के तमाम जे युक्रेनना सैनिकों छे तेओ हथियार नीचे मूकी दे अने घरे परत फरे, आ वात पण तेमणे कही छे, अने हुमलो शुरू करी दीधो छे। दुनियाए आ हुमलाने रोकवो जोईए, आ वात युक्रेनना विदेश मंत्रीए करी छे, कारण के हवे युक्रेन तहस नहस थवा जई रह्युं छे। रशियानी जे सैन्य बळ छे अने रशियानी जे ताकात छे तेनी सामे युक्रेन टकी शके तेम नथी, परंतु नाटो देशो के जेमा जर्मनी छे, अमेरिका छे, ब्रिटन छे, आ तमाम देशो जे छे के जे मिलिट्री नू एक्शन लेवानी वात करता हता, ए तमाम देशो अत्यारे स्तब्ध बनी गया छे। अने हवे ज्यारे युद्ध छेड़ाई गयुं छे त्यारे अमेरिका सहित तमाम देशो हजु पण वधारे एक्शन ले, प्रतिबंधो मूके रशिया उपर तेवी पूरी शक्यता छे। युक्रेन पर हुमलो थई गयो छे। युक्रेनना विदेश मंत्रीए निवेदन आप्युं छे कि दुनियाए पुतिनने रोकवा जोईए। युद्धनी स्थिति वच्चे युक्रेनना विदेश मंत्रीए निवेदन आप्युं छे। रशिया युक्रेन संकटनी भारतीय शेर बजार पर असर जोवा मळी। सेन्सेक्समां 1800 पॉइंट, ज्यारे निफ्टीमां 500 पॉइंटनो कड़ाको बोलाई गयो। रशिया अने युक्रेन पर युद्धनी स्थिति आजे शरू थई गई छे त्यारे भारतीय शेर बजार पर हाल कड़ाको जोवा मळी रह्यो छे। सेन्सेक्समां 1800 पॉइंट, ज्यारे निफ्टीमां 500 થી વધુ પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે। શેર બજારમાં પણ ખળભળાટ મચેલો છે, વિશ્વભરના શેર બજારમાં ખળભળાટ મચી ગયો છે। આજ રશિયાએ જે રીતે યુક્રેન પર હુમલો કર્યો છે, મિસાઇલથી બોમ્બમારો કરી દીધો છે, અને તેના કારણે યુક્રેનની સ્થિતિ હવે બગડતી જઈ રહી છે। રશિયાના રાષ્ટ્રપતિએ યુક્રેન સામે યુદ્ધની જાહેરાત કરી દીધી છે। રશિયન રાષ્ટ્રપતિ પુતિને નાટોને પણ ધમકી આપી છે કે જો યુક્રેનને તેઓ સહયોગ કરશે તો પરિણામ ભોગવવા પડશે। આ નિવેદન બાદ તરત જ યુક્રેનમાં વિદ્રોહીઓના કબજાવાળા વિસ્તારમાં મોટા વિસ્ફોટ થયાના અહેવાલ છે, અને જે બે પ્રાંત છે યુક્રેનના તેના ઉપર રશિયાએ પહેલા જ સ્વતંત્ર દેશ તરીકે જાહેર કરી દીધા હતા, અને ક્રિમિયા થઈને રશિયાની જે સેના છે એ અહીંયા એટલે કે યુક્રેનની અંદર પહોંચી રહી છે અને હુમલાઓ કરી રહી છે। રશિયન સેના ક્રિમિયા થઈને યુક્રેનમાં ઘૂસી રહી છે। પુતિને આ જાહેરાત યુએનએસસીની બેઠક વચ્ચે જ કરી। રશિયા યુક્રેન તણાવ પર જ આ બેઠક ચાલી હતી, અને હવે રશિયા પર કડક કાર્યવાહી કરવાનો નિર્ણય પણ લેવાઈ શકે છે, કારણ કે જે નાટો દેશ છે જેમાં અમેરિકા, જર્મની, બ્રિટન સહિતના તમામ દેશો છે જેની મિલિટરી ફોર્સ આ નાટો જે છે એની અંદર સમાવિષ્ટ થાય છે, એક આદેશ પર આ નાટોની જે મિલિટરી ફોર્સ છે એ રશિયા પર એક્શન લઈ શકે છે, ત્યારે આ પણ એક સંભાવના અહીંયા જોવાઈ રહી છે કે નાટો દેશો જે છે એ કયા પ્રકારની કાર્યવાહી કરે છે। યુક્રેનને બચાવવા માટે થઈને અમેરિકા, બ્રિટન, જર્મની, ફ્રાન્સ તમામ દેશો એક થયા હતા, અને તેમણે કહ્યું હતું કે જો રશિયા તરફથી કોઈ પણ પ્રકારની એવી હલચલ થશે તો રશિયાની સામે અમેરિકા કે બ્રિટન એક્શન લેશે અને એના પરિણામ રશિયાએ પણ ભોગવવા પડશે। આ વાત વિકસિત દેશો એટલે કે બે શક્તિશાળી દેશો વચ્ચેની આ વાતચીત છે, અને એમાં હવે અમેરિકા કે પછી નાટો દેશો જે છે એ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, યુરોપિયન કન્ટ્રી છે એ કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું, કારણ કે યુક્રેનનું જે પાટનગર છે કીવ એમાં પણ વિસ્ફોટ થયો છે। યુક્રેનના 4 શહેરોમાં રશિયા તરફથી મિસાઇલથી અને બોમ્બમારો કરવામાં આવી રહ્યો છે। તણાવ ચરમ સીમાએ પહોંચી ગયો છે। રશિયા યુક્રેન વચ્ચે તણાવ ચરમ સીમાએ છે। યુક્રેનના પાટનગર કીવમાં વિસ્ફોટના અહેવાલ છે। યુક્રેનના પાટનગર કીવમાં એરપોર્ટ પાસે ફાયરિંગ થયું છે। યુક્રેનના પોર્ટ સિટી મારિયુપોલમાં વહેલી સવારે વિસ્ફોટ બાદ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા। આ તસવીરો જુઓ જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે રશિયાએ આ જે પાટનગર છે કીવ તેમાં બોમ્બમારો કર્યો હતો, મિસાઇલ છોડી હતી રાત્રે, અને બીજી તસવીર આપ જોઈ રહ્યા છો કે જેમાં એક સાથે અનેક શહેરો પર ટાર્ગેટ કરવામાં આવ્યા। યુક્રેનના 4 શહેરોમાં વિસ્ફોટ પાછળ રશિયાનો હાથ હોવાની અટકળો હતી, જોકે પુટિને પહેલા જ જાહેર કરી દીધું છે કે હવે યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે।
અલગાવવાદીઓના હુમલામાં યુક્રેનના બે સૈનિકોના પણ મોતના અહેવાલ મળી રહ્યા છે। અમેરિકાની રશિયાને પરિણામ ભોગવવાની ચેતવણી જો બાઇડેને પહેલા જ કહી દીધું હતું કે જો આવી કોઈ પણ પ્રકારની હલચલ રશિયા તરફથી જોવા મળશે અથવા રશિયા હુમલો કરશે તો અમેરિકા ચૂપ નહીં બેસે। અમેરિકાએ રશિયાને પોતાનું સૈન્ય પરત ખેંચવા માટે કહ્યું છે। પુતિને યુક્રેનની સેનાને હથિયાર હેઠા મૂકવા કહ્યું છે। અમેરિકાએ રશિયાની કાર્યવાહીને માનવતા સામે ખતરો ગણાવ્યો। યુક્રેનનો સાથ આપનારને રશિયાની ચેતવણી, રશિયાની યુદ્ધની ચેતવણી સાથે શાંતિની પણ અપીલ। યુએન સુરક્ષા પરિષદે બોલાવી આપાતકાલીન બેઠક। હવે જોવાનું એ છે કે રશિયા સામે કયા પ્રકારના એક્શન લેવામાં આવે છે। યુએનએસસીની બેઠકની અંદર બની શકે છે કે આ તમામ જે નાટો દેશો છે એ રશિયાની સામે કોઈ એક્શન લે, કારણ કે એલાની જંગ હવે થઈ ગયું છે। યુક્રેનમાં હવે મોતનો સિલસિલો જોવા મળી શકે છે, કારણ કે મિસાઇલ છોડવામાં આવી રહી છે, અનેક શહેરોને રશિયાએ ટાર્ગેટ બનાવ્યા છે। મૂળ વાત જે છે એ યુક્રેનની નાટોમાં સમાવિષ્ટ કરવાને લઈને આ વાત હતી। રશિયા એટલા માટે નારાજ હતું કારણ કે યુક્રેનને નાટો દેશમાં સમાવિષ્ટ કરવા માટે તમામ જે યુરોપિયન કન્ટ્રી છે તે એક થઈ હતી, અને રશિયાની એ વાત હતી કે યુક્રેન એ નાટોમાં સમાવિષ્ટ ના થાય, કારણ કે જો યુક્રેન નાટો દેશોમાં જાય છે તો પછી રશિયાને ચારે બાજુથી જે યુરોપિયન કન્ટ્રી છે, અમેરિકા સહિતના નાટો દેશ છે, એ રશિયાને કોઈ પણ સમયે ઘેરી શકે છે અને ભવિષ્યમાં રશિયા પર એક ખતરો મંડરાઈ રહ્યો હતો। એટલા માટે રશિયાએ યુક્રેનને એ વાત કહી હતી કે નાટોની અંદર યુક્રેન ના જાય, પરંતુ યુક્રેન એ વાત ના માન્યું અને એટલા માટે જ અમેરિકા સહિતના દેશોનો યુક્રેનને પણ એ બાબતમાં સપોર્ટ હતો। એટલે રશિયાએ યુદ્ધનું એલાન કરી દીધું। ઘણા સમયથી આ વાત ચાલતી હતી અને યુક્રેનને પણ સમજાવવાની કોશિશ ચાલતી હતી। બીજી તરફ અમેરિકા, જર્મની, ફ્રાન્સ સહિતના જે દેશો છે તેઓ યુક્રેનને તમામ પ્રકારની મદદ કરતા હતા, ન માત્ર સૈન્યની મદદ પરંતુ તમામ હથિયારો છે, જહાજ છે, યુદ્ધ જહાજ છે, આ તમામ વસ્તુઓ પણ મોકલવામાં આવી હતી કે જ્યારે રશિયા જ્યારે યુદ્ધનું એલાન કરે છે તો યુક્રેન પણ સામે વળતો જવાબ આપી શકે, એ માટે તમામ મદદો પણ કરવામાં આવી હતી। चुका है, गाड़ियों की आवाजाही शुरू हो चुकी है, यानी अफरा तफरी का माहौल अब पूरे यूक्रेन में देखने को मिल रहा है और यूक्रेन के राष्ट्रपति की तरफ से उस तरीके से कदम भी उठाए जा रहे हैं। अतिकुर, मुझे अब आपसे ये जानना है कि बार बार भारत सरकार, बिल्कुल जी एक सवाल मुझे आपसे ये समझना है कि आपने कहा हालात युद्ध जैसे हो चुके हैं। चलिए मैं अतिकुर आपके पास आती हूँ। ओवैस चौधरी इस वक्त हमारे साथ एक और छात्र हैं जो कि जुड़ चुके हैं। ओवैस, आप भी बाहर हैं क्या? आपने धमाके की आवाज सुनी है? आप जिस यूक्रेन के इलाके में हैं? यस मैम अभी हाफ एन आवर पहले की बात है कि जस्ट मैं अभी कॉफी के लिए निकला था मॉर्निंग वॉक पे, देन सडनली आई हर्ड द वॉइस लाइक अ टायर ब्लास्ट। फिर मैं रुका, मैंने सोचा कि शायद ये टायर किसी का ट्रक का या किसी और चीज का टायर ब्लास्ट है। फिर उसके बाद अचानक से 5 मिनट बाद कंटिन्यूसली 3 ब्लास्ट हुए, जो आवाज आई ब्लास्ट है या पता नहीं, कंफर्म नहीं है। तो अभी शहर की स्थिति क्या है, आप जहाँ पे हैं? मैम यू कैन सी, मैम लोग मॉर्निंग वॉक पे निकले हुए हैं अभी। और क्या उनके लिए कोई गाइडलाइंस नहीं है कि आप अपने घरों में रहिए, युद्ध जैसे हालात बन गए हैं? मैम कल ही यहाँ पे इमरजेंसी डिक्लेयर हुई है मैम, नेशनल इमरजेंसी जी। सो मैम उसमें रेगुलेशन, सॉरी आई एम बिजी। तो अगर आप बाहर हैं तो कोई पुलिसकर्मी या कोई भी अधिकारी आपको आने मना कर रहा है? नो मैम, ऐसी कोई रेस्ट्रिक्शन अभी तो नहीं है मैम जी। और आप लोग भारत आने को लेकर पहले चर्चा कर रहे थे, क्या अब तो बहुत स्थिति खराब हो गई, क्यों एयरपोर्ट को खाली कराया जा रहा है? मैम घर कौन नहीं आना चाहता मैम, मैम फ्लाइट की टिकट मैम $2,000-$2,500 कौन पे करेगा मैम इतना। चलिए वैसे मैं आपके पास आती हूँ, एक और छात्र हमारे साथ है अतिकुर रहमान जो कि पढ़ाई करने के लिए फिलहाल यूक्रेन में है। अतिकुर, बीच में ऐसी चर्चा चल रही थी और भारतीय दूतावास की तरफ से कहा गया था कि आप लोग आ जाइए, अब तो युद्ध में जा चुका है यूक्रेन, अब क्या क्या चुनौती आप लोगों के सामने है और क्या भारत सरकार से आप मदद की अगर कोई अपील करें तो प्लीज टीवी स्क्रीन के जरिए आप कर सकते हैं, क्योंकि आपको यहाँ पे भारत में हर शख्स सुन रहा है। जी मैम, मेरा ये कहना है कि देखिए मैम, जिन बच्चों के पास जो अच्छे फाइनेंशियल मजबूत हैं वो तो क्या कहते हैं ये एयर इंडिया से जा सकते हैं, लेकिन उन बच्चों को कौन कंसीडर करेगा जो फाइनेंशियली वीक है। इस वजह से उन्होंने जल्दी फ्लाइट ना करा के कहीं ना कहीं 3 मार्च की, 4 मार्च की या 10 मार्च की फ्लाइट करा रखी है, जो कि काफी लेट है और इस दौरान सिचुएशन जो है वो खराब हो सकती है। तो मेरा ये भारत सरकार से अनुरोध है कि वो कहीं ना कहीं कुछ इंटेंसिव हमारी तरफ से दें।
एयर इंडिया को दें जिससे कि फ्लाइट की जो फेयर है वो कम हो जाए, लगभग 30,000 के अराउंड या 35,000 के अराउंड हो जाने चाहिए, जिससे कि मोस्ट ऑफ द जो यहाँ पर स्टूडेंट है वो जाना प्रीफर करेंगे एयर इंडिया। मैं मुझे ये नहीं लगता है कि एक बात यहाँ क्लियर कर दीजिए, आपने बहुत बड़ी बात कही कि फाइनेंशियल इशू सबसे बड़ा इशू है अगर कोई छात्र आना चाहता है, लेकिन अगर उसका पॉकेट अलाउ नहीं करे तो वो कैसे आएगा? तो क्या भारत सरकार की तरफ से, भारतीय दूतावास की तरफ से छात्रों को कोई इस तरीके की मदद के लिए नहीं बातें कही गई? जी बिल्कुल बिल्कुल, मैं चाहता हूं कि एयर इंडिया की तरफ से मदद आए, युवा क्वेश्चन हो, लेकिन मैम लोग प्रीफर भी तो करें एयर इंडिया से जाना मैम, क्योंकि मैम फ्लाइट से फेयर ज्यादा होने की वजह से लोग प्रीफर नहीं कर पा रहे हैं और लोग लेट में फ्लाइटें करा रहे हैं, लगभग 10 मार्च की करा रहे हैं, 8 मार्च की करा रहे हैं, कहीं ना कहीं। अतिकुर मैं आपके पास आती हूँ। इस बीच यूक्रेन से खबर आ रही है, बेलारूस सीमा पर गोलीबारी की खबर इस वक्त मिल रही है, यूक्रेन के कई शहरों में धमाके की खबर हम सुबह से ही बता रहे हैं अपने दर्शकों को। यूक्रेन तो अमेरिका पासे ब्लंट सेना छे, पण खास तो व्लादिमीर पुटिने कहू छे के अगर जो आ युद्ध में कोई पण देश वच्चे पड़शे तो एनो पण जवाब आपवामां आवशे। आपने जणावी दीए के रशियन राष्ट्रपति व्लादिमीर पुटिने जयरे आ हुमला नू एलान कर्यु, एटले के आर्मी ऑपरेशन नू एलान कर्यु, त्यारे तेमणे टेलिविजन पर जे संदेश आप्यो ते शुं हतो? तेमणे कह्युं हतुं के जे लोको युक्रेन में रहे छे एमने क्यारे एवुं पूछवामां नथी आव्युं के तेओ क्यां रहेवा मांगे छे, अने हवे एमने ए अधिकार छे अने ए अमे हवे नक्की करीशुं। अमे क्रिमियाना लोकोनी पण रक्षा करी अने हवे युक्रेननी लोकोनी पण अमे रक्षा करीशुं। अमे आत्मरक्षामां काम करवामां मानीए छे, अमारी विरुद्ध खतरो अने अलग प्रकारनो मोर्चो खोली देवामां आव्यो छे, परंतु अमे आ दुखद समयथी जल्दी बहार आवीशुं। तो रशिया ने युक्रेन में युद्ध की स्थिति बाद भारतीय शेयर बजार पर तेनी असर, सेंसेक्स में 1800 पॉइंट थी वधुनो कड़ाको, जारे निफ्टी में 500 पॉइंट थी वधुनो कड़ाको, रोकाणकारों ना लाखों करोड़ों रूपयानू आजे धोवाण थई गयू। अने जारे पण रशिया ने युक्रेन पर जारे युद्ध की स्थिति पहला पण हती त्यारे पण भारतीय शेयर बजार पर तेनी सीधी असर जोवा मळी हती, अने आजे जारे जंगनू एलान रशियाना राष्ट्रपति द्वारा करी देवामां आव्युं छे त्यारे तेनी सीधी असर भारतीय शेयर बजार में जोवा मळी, 1800 पॉइंट नो कड़ाको। हाल मार्केट एक्सपर्ट जयदेव सिंह चुड़ासमा अपनी साथे जोड़ाया छे। जयदेव भाई आपनुं स्वागत छे। सौथी पहला तो शेर बजार में 1800 पॉइंट नो आ कड़ाको, आवनारा दिवसों में सेंसेक्स में क्या प्रकार की सपाटी आप जोई रहा छो? युक्रेन अने रशिया की स्थिति तो बगड़ती जई रही छे। बिल्कुल, रशिया ने युक्रेन वच्चे की जे परिस्थिति छे ते छेल्ला 3 सप्ताह दरमियान तेनी चरमसीमा उपर छे, अने छेल्ला 24 कलाक दरमियान तेमा खूबज वधारो थतो जोवा मळी रह्यो छे, अने तेनुं नेगेटिव रिफ्लेक्शन दुनियाभरना राष्ट्रोनी साथे साथे भारतीय शेरबजारमां पण जोवा मळी रह्युं छे। अने आ जे परिस्थिति छे ते टूंका गाळाणी गणी शकाय, कारण के स्थानिक लेवले भारतीय अर्थतंत्रना जे बेजिक फंडामेंटल छे એ ખૂબ જ ઇન્ટેક્ટ છે, અને એક સેન્ટિમેન્ટલ ઇફેક્ટથી હાલમાં ભારતીય શેરબજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે। પણ જયદીપભાઈ, અગર નાટો સહિતના દેશો કે અમેરિકા રશિયા ઉપર કોઈ કાર્યવાહી કરે છે તો તેની પણ અસર ભારતીય શેરબજાર પર જોવા તો મળશે? બિલકુલ, એઝ એ રાષ્ટ્ર તરીકે ભારતનું જે સ્ટેન્ડ છે તે ન તો કોઈ રાષ્ટ્રની તરફેણમાં છે અને ન તો કોઈ રાષ્ટ્રની વિરુદ્ધમાં છે, તો પ્રત્યક્ષ રીતે ભારતીય ભારતને કોઈ અસર થાય તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ જ ઓછી છે, પણ એક બિઝનેસ એક્ટિવિટીઝના દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો સેક્ટરલ ઇફેક્ટ અને ખાસ કરીને ભારતની જે એક્સપોર્ટ આધારિત કંપનીઓ છે તેના જે ત્રિમાસિક ગાળાના પરિણામ આવશે તેમાં એક હેંગઓવર જોવા મળશે, અને ટૂંકા ગાળે તેની નેગેટિવ અસર ચોક્કસથી જોવા મળશે। અને અન્ય રીતે હું કહીશ કે એઝ એ રાષ્ટ્ર તરીકે ભારતનું જે વિદેશી હુંડિયામણ છે તેના ઉપર નકારાત્મક અસર જોવા મળી શકે છે, અને તેનું માત્ર ને માત્ર મુખ્ય કારણ એક જ ગણી શકાય કે આંતરરાષ્ટ્રીય લેવલે જે બ્રેન્ડ ક્રૂડના ભાવ છે તે અત્યારે $100 આસપાસ પહોંચી ચૂક્યા છે, જે ભારત માટે ટૂંકા ગાળે ખૂબ જ નેગેટિવ સમાચાર ગણી શકાય, અને ખૂબ ઝડપથી આગામી સમયમાં 5 રાજ્યોની જે ચૂંટણીના પરિણામ ચૂંટણીનો અંતિમ તબક્કો હશે તે દરમિયાન રોકેટ ગતિએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો જોવા મળી શકે છે, અને મારી અત્યારની ગણતરી પ્રમાણે હું કહીશ કે આગામી સમયમાં ખૂબ ઝડપથી પેટ્રોલ ડીઝલના જે ભાવ છે તેમાં લીટરે 12 થી લઈને 16 રૂપિયા સુધીનો વધારો સંભવિત છે।
જયદીપ ભાઈ, બીજી ખાસ વાત એ પૂછવી છે કે રોકાણકારો અત્યારે ઇન્વેસ્ટમેન્ટ શેરબજારમાં વધારે કરતા હોય છે, મ્યુચ્યુઅલ ફંડમાં કરતા હોય છે. આજની જે સ્થિતિ છે અને ભવિષ્યમાં આવનારી જે સપાટી છે સેન્સેક્સ નિફ્ટીની, તેને જોતા આપ રોકાણકારોને શું સલાહ આપવા માંગશો? બિલકુલ, જે ઉપલા લેવલથી ભારતીય શેરબજારોની જો વાત કરવા જઈએ તો 19 ઓક્ટોબર 2021 રોજ ભારતીય શેરબજારો તેની સર્વોચ્ચ સપાટી ઉપર હતા, અને આજના ઘટાડા સાથે જોવા જઈએ તો ભારતીય શેરબજારોમાં ઉપલા લેવલથી લગભગ 12.5-13% સુધીનો ઘટાડો આવી ચૂક્યો છે. અને આ લેવલથી રોકાણકારો જો સારી કંપનીઓમાં રોકાણ કરવા માગતા હોય તો કંપનીઓના જે વેલ્યુએશન છે તે ખૂબ જ રિઝનેબલ પ્રાઇસ પર ઉપલબ્ધ છે. તો હાલનો જે ઘટાડો છે તે રોકાણ કરવા રોકાણકારો માટે એક અવસરરૂપ ગણી શકાય, અને ઘણી બધી ક્વોલિટી કંપનીઓના જે ભાવ છે તે ઉપલા લેવલથી લગભગ 30-40% સુધી ઘટી ચૂક્યા છે. તો જે રોકાણકારોને હાલના લેવલથી રોકાણ કરવું હોય તો તેમના માટે એક સારો અવસર ગણી શકાય. બિલકુલ, સેન્સેક્સ નિફ્ટીમાં સૌથી વધારે કયા કયા સેક્ટર ગ્રીન ઝોનમાં આજે જોવા મળ્યા અને કયા સેક્ટર સૌથી વધારે રેડ ઝોનમાં છે? બિલકુલ, સેક્ટોરલ ઇન્ડેક્સની રીતે હું કહીશ કે હાલમાં તો તમામે તમામ સેક્ટોરલ ઇન્ડેક્સ રેડ ઝોનમાં છે, અને ખાસ કરીને અત્યારે જે વૈશ્વિક લેવલે અનિશ્ચિતતા ભર્યો માહોલ છે તેનું એક નેગેટિવ રિફ્લેક્શન દુનિયાભરના બજારોની સાથે સાથે ભારતીય શેરબજારમાં પણ જોવા મળી રહ્યું છે. પણ ખૂબ ઝડપથી, મતલબ કે આગામી થોડાક સમયમાં પણ એક પોઝિટિવ વસ્તુ આવશે તો એટલી જ ઝડપથી ભારતીય શેરબજારો બાઉન્સ બેક થતા પણ જોવા મળશે. તો હું રોકાણકાર મિત્રોને કહીશ કે તેમના પોર્ટફોલિયોમાં ક્વોલિટી કંપનીઓમાં રોકાણ હોય તો કોન્ફિડન્સપૂર્વક જાળવી રાખવું જોઈએ, અને અનુકૂળતા હોય તો ક્વોલિટી કંપનીઓમાં ધીમે ધીમે રોકાણ કરતા રહેવું જોઈએ. અને જે રોકાણકારોને ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટની સમજ ન હોય તો તેમને મ્યુચ્યુઅલ ફંડ થકી ઇક્વિટી માર્કેટમાં રોકાણ કરવું જોઈએ. જયદીપભાઈ, હજુ પણ એકાદ બે દિવસની જો આપણે વાત કરીએ તો શું હજુ પણ સેન્સેક્સમાં આ જ પ્રકારનો કડાકો જોવા મળી શકે છે જે રીતે આજે 1800 પોઈન્ટનો કડાકો જોવા મળ્યો? શું આવતીકાલે પણ 1800 પોઈન્ટનો કડાકો આવી શકે છે? આજનો જે ઘટાડો છે તે કોઈ ફંડામેન્ટલી નેગેટિવ કારણથી નથી, પણ એક સેન્ટિમેન્ટલ ઇફેક્ટથી છે, અને કદાચ આગામી કલાકોમાં કે આગામી ટૂંકા ગાળાના દિવસોમાં નાટો સમૂહ દ્વારા પણ રશિયા ઉપર કોઈ મિલિટરી એક્શન જોવા મળે તો ફરીથી પણ ભારતીય શેરબજારમાં હાલના લેવલથી ઇન ટર્મ્સ ઓફ નિફ્ટી 500-700 પોઈન્ટ સુધીનો ઘટાડો સંભવિત છે. પણ હું કહીશ કે 2-3 અઠવાડિયા પછી ઘણી બધી સ્પષ્ટતા પણ આવશે, અને ત્યારબાદ દુનિયાભરના રાષ્ટ્રોની સાથે સાથે ભારતીય શેરબજારમાં પણ એક સ્થિરતા જોવા મળશે, અને ક્રમશઃ ભારતીય શેરબજાર ખૂબ ઝડપથી બાઉન્સ બેક થતું પણ જોવા મળી શકે છે. જી જયદીપભાઈ, તો એવું કહી શકાય રોકાણ કરવા માટેનો સમય અત્યારે સારો છે કે અઠવાડિયા પછી? એકદમ પ્રોપર ટાઈમિંગ કરવાની જરૂર નથી. આજના ઘટાડા પછી ભારતીય શેરબજારો છે તે એક ફેર વેલ્યુ ઉપર ટ્રેડ કરી રહ્યા છે, અને આ જે એક્ટિવિટીઝને સતત નજરમાં રાખી અને રોકાણ કરવાની બિલકુલ જરૂર નથી. જો રોકાણકારો પાસે 100 રૂપિયાની મૂડી હોય તો હાલના લેવલથી 40 રૂપિયાનું રોકાણ કરવું જોઈએ, અને પછીના ઘટાડામાં ધીમે ધીમે 20-20% સુધીનું રોકાણ કરવું જોઈએ. બિલકુલ જયદીપભાઈ, એશિયન માર્કેટ અને અમેરિકાના બજારોમાં પણ ગિરાવટ જોવા મળી છે, ઘટાડો જોવા મળ્યો છે. બાકીના બજારોની, વૈશ્વિક બજારોની જો સ્થિતિ જોઈએ તો એમાં કેવા સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યા છે હાલ? બિલકુલ, હાલમાં ભારતીય શેરબજાર જે રીતે ટ્રેડ કરી રહ્યું છે તે એક્ઝેક્ટલી વૈશ્વિક માર્કેટનું જ એક પ્રતિબિંબ જોવા મળી રહ્યું છે. કારણ કે યુરોપિયન માર્કેટમાં પણ હવે લગભગ 1 વાગ્યાની આસપાસ ખુલશે ત્યારે જેટલો ભારતીય શેરબજારમાં જ ઘટાડો છે તેટલો જ ઘટાડો યુરોપના માર્કેટમાં જોવા મળશે, અને મોડી રાત્રે અમેરિકન માર્કેટ પણ જ્યારે શરૂ થશે ત્યારે ભારતીય શેરબજારમાં જેટલો ઘટાડા સાથે બંધ થયું હશે તેની આસપાસ જ અમેરિકન માર્કેટ ટ્રેડ થતું જોવા મળશે. મતલબ કે હાલનો જે માહોલ છે તે વૈશ્વિક બાબતોને અનુલક્ષીને જ છે, અને ભારતીય શેરબજાર પણ તેમાંથી બાકાત ન ગણી શકાય. જયદીપભાઈ, મિડ કેપ અને સ્મોલ કેપ સેક્ટર છે, શું તેની અંદર પણ અત્યારે રેડ ઝોન દેખાઈ રહ્યા છે? તમામ સેક્ટર રેડ ઝોનમાં છે કે અમુક ગ્રીન ઝોનમાં પણ છે? બિલકુલ, લાર્જ કેપની તુલનામાં જોવા જઈએ તો મિડ કેપ અને સ્મોલ કેપ જે શેરો હોય તેમાં લિક્વિડિટીની અછત હોય છે, અને ખૂબ જ ઓછા વોલ્યુમથી તેમાં ભાવ ઘટાડો પણ જોવા મળતો હોય છે, અને ખૂબ ઓછા વોલ્યુમથી આ કંપનીઓમાં ભાવ વધારો પણ જોવા મળતો હોય છે. તો આજે જે BSE 500 છે તેમાંથી લગભગ અત્યારે 380 કંપનીઓના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, અને અન્ય 120 કંપનીઓ છે તેના ભાવમાં અત્યારે ભાવ વધારો પણ જોવા મળી રહ્યો છે. પણ આ વસ્તુને અતિશય નજરમાં રાખવાની જરૂર નથી.
जे रोकाणकारो होय तेमने पॉलिटी साथे बांधछोड़ न करवी जोईए अने हालनो जे घटाड़ो छे તેને ત્યાંથી બહુ ચિંતિત થવાની પણ જરૂર નથી. આ જે ઘટાડો છે તે કામ ચલાવવું છે. જેથી એક છેલ્લો સવાલ પૂછીશ, 20 સેકન્ડમાં એનો જવાબ આપશો. રશિયા અને યુક્રેન વચ્ચે જે રીતે યુદ્ધનું એલાન થઈ ચૂક્યું છે, આવનારા દિવસોમાં ભારતીય શેરબજારમાં મોટી ઉથલપાથલ આપ જોઈ રહ્યા છો? ચોક્કસથી રશિયા અને યુક્રેનને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તો તેને લઈ ભારતીય શેરબજારમાં ઓલરેડી લગભગ ઉપલા તેની સર્વોચ્ચ સપાટીથી 12-13% ઘટાડો આવી ચૂક્યો છે અને ટૂંકા ગાળે 2-2.5% ઘટાડો સંભવિત છે. તો આ જે ઘટાડો છે તે રોકાણકારો માટે તો ચોક્કસથી આશીર્વાદ રૂપ જ છે. જી જયદેવભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો યુક્રેન અને રશિયા વચ્ચે જે યુદ્ધની સ્થિતિ છે તેને લઈને ગ્લોબલ માર્કેટનો પણ હાલત ખરાબ છે, તો સાથે સાથે ભારતીય શેરબજારમાં પણ કડાકાનો માહોલ છે. તો આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. એક પ્રતિભાશાળી વ્યક્તિની ઓળખ નાની ઉંમરથી જ થઈ જતી હોય છે. બાયજુઝ યંગ જીનિયસ સીઝન 2માં અમે આવા ઘણા અદ્ભુત બાળકોને મળ્યા છીએ જેમણે ખૂબ જ નાની ઉંમરે મહાન કાર્યો કર્યા છે. આ અઠવાડિયે આપણે વિનિશા ઉમાશંકર અને અધિરાજ ચૌધરીને મળીશું. આવો જોઈએ આ અહેવાલમાં. The world turns to our sun to power our future. I'm Vinisha Umashankar. I'm 15 years old. I'm the innovator of the solar ironing cart. When I came up with the solar ironing cart, I was barely 12 years old. And the idea came to me when I saw an ironing vendor using charcoal. This happens every day, but I thought it was an overlooked problem. I figured out that charcoal causes so many environmental problems. All of this seemed wrong to me. I did 6 to 7 months of continuous research about the problem, and then after 1 year, I came up with the solar ironing cart. I'd like to curb our energy crisis and make the world a better place to live in for our future generations. My name is Adhiraj Chaudhary, and I like to play the sitar. Sitar came in my life when I was 6 years old. मैं अपने घर का थर्ड जनरेशन सितार प्लेयर हूँ. हम जयपुर सीनियर घराने से है जिसका चलन मसीद सेन जी ने करा. हमारे घराने का जो सितार होता है वो 17 फ्रेट का होता है. अधिराज अपने एज के हिसाब से काफी अच्छा बजाता है, जैसे लगता है कोई एक्सपीरियंस कोई सितारिस्ट ऐसा अपना परफॉर्म कर रहा है. अभी जैसे अधिराज के फादर भी नहीं रहे, उनके ग्रैंडफादर भी नहीं रहे, तो अधिराज ने अपने आप अंदर ठान लिया है कि उसका जो ये लेगेसी है, 17 फ्रेटेड सितार का जो ट्रेडिशन है हमारा, उसे वो आगे ले जाना चाहता है. जैसे कि मेरे दादाजी ने किया और मेरे पिताजी ने किया, और मुझे वर्ल्ड लेवल पर भी सितार बजाना है. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.